नमस्कार विद्यार्थी मित्रों, मारी YouTube चैनल विद्यादीप में आप सबनो हार्दिक स्वागत छे। मित्रों, आजना वीडियो नी अंदर आपणे धोरण चौथो विषय छे पर्यावरण आसपास, तेमा प्रथम सत्रनो पाठ चौथो, आ पाठनो नाम छे अमृतानी वार्ता। आ पाठना गला स्वाध्याय पोथीना प्रश्नो अने जवाबो विषे आजे आपणे आ वीडियो नी अंदर माहिती मेळवीशुं। विद्यार्थी मित्रों, जो तमे मारी चेनल मां नवा होय तो मारी चेनल ने जरूरथी सब्सक्राइब करो, वीडियो लाइक करो, शेर करो अने बेल नोटिफिकेशन आइकॉन ऑन करो, जेथी आगळना दरेक नवा वीडियो नी नोटिफिकेशन तमारा मोबाइल नी स्क्रीन पर मळी शके। तो चालो विद्यार्थी मित्रों शुरू करिए। धोरण चौथो विषय छे पर्यावरण, तेमा गला स्वाध्याय पोथीमा पाठ चौथो अमृतानी वार्ता, तेमा पेलो प्रश्न आपेलो छे। नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने तेनो क्रम अक्षर प्रश्ननी सामे आपेल बॉक्समां लखो। पेलो, अमृता देवी नामनी वृक्ष प्रेमी महिला क्या राज्य में रहती हती? तो जवाब में आवशे ऑप्शन ब, राजस्थान। बीजो, अमृताना गाम में क्या वृक्षों वधारे हता? तो जवाब में आवशे ऑप्शन क, खेजड़ीना। तीजो प्रश्न छे, अमृता सवारे वहला उठीने कोने मळती हती? तो जवाब में आवशे ऑप्शन ड, वृक्षों ने। चौथो, अमृताना गाम में झाड़ कापवा आवनार लोको साथे क्यों हथियार लईने आव्या हता? तो जवाब में आवशे ऑप्शन ब, कुहाड़ी। पांचमो प्रश्न, राजा ने वृक्षोना लाकड़ा क्या काम में उपयोग में लेवा हता? महल बनावा माटे, ऑप्शन क। छठो, अमृता ने गाम लोकोए वृक्षों ने बचावा शू कर्यु? जवाब में आवशे ऑप्शन अ, वृक्षों ने बात भेड़ी लीधी। सातमो, खेजड़ी विस्तार ना वृक्ष प्रेमी लोको ने शू कहवाय छे? तो जवाब में आवशे ऑप्शन ब, बिश्नोई। त्यार पछी प्रश्न नंबर बी, योग्य शब्द वडे नीचेना दरेक विधान में खाली जग्या पूरो। पेलु वाक्य, अमृताना गामनुं नाम खेजड़ी हतुं। बीजू वाक्य, अमृता सवारे वहली उठी वृक्षों पासे जई तेने वहाल करे अने भेटे। त्रीजू, वृक्षों ना छायडा मां बाळको रमता हता। चौथू, जोधपुर शहर राजस्थान राज्य मां आवेलू छे। पांचमो, अमृता अने तेना गामना लोकोए वृक्षों कपाता बचाववा माटे कुर्बानी आपी। छठो, वृक्षों कापवा कुहाड़ी नामनुं हथियार वपराय छे। त्यार पछी प्रश्न नंबर त्रण, नीचेना विधानों माथी साचा विधानों सामे खरानी अने खोटा विधानों सामे खोटानी निशानी करो। पेलो वाक्य छे, अमृता राजस्थानना जोधपुर शहर मां रहती हती, आ वाक्य खोटू थशे। बीजो, अमृताने अने तेना गामना लोकोने वृक्षों प्रत्ये खूब ज प्रेम हतो, आ वाक्य साचू थशे। त्रीजो, अमृताना खेजड़ी गाममां खेजड़ीना वृक्षों वधु उगता हता, आ वाक्य साचू थशे। चौथु वाक्य, राजाए अमृताना गाममां वृक्षों कापवामां नहीं आवे तेवो हुकम कर्यो, आ वाक्य साचू थशे। पांचमो, अमृता अने गाम लोकोए वृक्षों कापवा आवेला राजाना माणसोने मारी नाख्या, आ वाक्य खोटू थशे। छठ्ठु वाक्य, खेजड़ी गामनो विस्तार रणनी वच्चे होवा छतां लीलोछम છે, આ વાક્ય સાચું થશે। ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા રચો। પેલું છે અમૃતા, તો તેમાં આવશે ઓપ્શન ક, વૃક્ષ પ્રેમી સ્ત્રી। બીજું છે બિષ્ણુય, તો તેમાં ઓપ્શન ઈ, લોકજાતિ। ત્રીજું છે ખેરડી, તો તેમાં આવશે ઓપ્શન બ, ગામનું નામ છે ખેરડી। કુહાડી, તો તેમાં આવશે ઓપ્શન અ, લાકડા કાપવાનું હથિયાર। ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો। પેલો પ્રશ્ન છે, તમે વૃક્ષો પર કોઈ ફળ જોયા છે? આ ફળો કોણ ખાય છે? જવાબ, મેં અમારી આજુબાજુ જામફળના, ચીકુના, દાડમના, લીંબુના અને આંબાના વૃક્ષો પર ફળ જોયા છે। આ ફળ મનુષ્યો, પ્રાણીઓ અને પક્ષીઓ ખાય છે। બીજું, ખેજડી ગામ ક્યાં આવેલું છે? ખેજડી ગામ રાજસ્થાન રાજ્યના જોધપુર શહેરની નજીક આવેલું છે। ત્રીજું, ખેજડી ગામના લોકો વૃક્ષો વિશે શું માનતા હતા? ખેજડી ગામના લોકો માનતા હતા કે વૃક્ષો મનુષ્ય માટે મહત્વના છે અને કહેતા હતા કે વૃક્ષો છે તો જ આપણે છીએ। ચોથો, અમૃતા ક્યાં રહેતી હતી? અમૃતા રાજસ્થાનમાં જોધપુર પાસે આવેલા ખેજડી ગામમાં રહેતી હતી। પાંચમો પ્રશ્ન, અમૃતાના ગામનું નામ ખેજડી કેમ પડ્યું હતું? અમૃતાના ગામમાં ખેજડીના ખૂબ જ વૃક્ષો હતા તેથી ગામનું નામ ખેજડી પડ્યું। છઠ્ઠો પ્રશ્ન, અમૃતા સવારે ઉઠીને શું કરતી હતી? અમૃતા સવારે વહેલી ઉઠીને પોતાના વૃક્ષ પાસે જઈ તેને વહાલ કરતી હતી। સાતમો પ્રશ્ન, એક દિવસ અમૃતાના ગામમાં અજાણ્યા લોકો કેમ આવ્યા હતા? એક દિવસ અમૃતાના ગામમાં અજાણ્યા લોકો વૃક્ષો કાપવા માટે આવ્યા હતા।
આઠમો પ્રશ્ન છે, અજાણ્યા લોકો કોણ હતા? તેઓ શા માટે લાકડા લઈ જવા માંગતા હતા? અજાણ્યા લોકો રાજાના માણસો હતા. રાજાના મહેલ માટે તેઓ વૃક્ષો કાપીને તેના લાકડા લઈ જવા માંગતા હતા. નવમો પ્રશ્ન, રાજાના માણસોને વૃક્ષો કાપતા જોઈ અમૃતાએ અને તેમના ગામના લોકોએ શું કર્યું? રાજાના માણસોને વૃક્ષો કાપતા જોઈ અમૃતા અને તેમના ગામના લોકોએ જે વૃક્ષો કપાતા હતા તે વૃક્ષોના થડની આજુબાજુ હાથ મૂકી વૃક્ષોને જોરથી બાથમાં લીધા. દસમો પ્રશ્ન, શું અમૃતા દેવી રાજાના માણસોને વૃક્ષો કાપતા અટકાવી શકી? તેનું પરિણામ શું આવ્યું? ના, અમૃતા દેવી રાજાના માણસોને વૃક્ષો કાપતા અટકાવી શકી નહીં. રાજાના માણસોએ અમૃતા દેવી, તેની છોકરીઓ અને 100 જેટલા ઘરડા અને યુવાન માણસોને મારી નાખ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, આપણે ઝાડ કેમ વાવીએ છીએ? પહેલું, ઝાડ હવાને શુદ્ધ કરે છે. બીજું, ઝાડની છાયામાં ઠંડક મળે છે. ત્રીજું, ઝાડ વરસાદ લાવે છે. ચોથું, ઝાડ વાતાવરણને ઠંડુ રાખે છે. પાંચમું, ઝાડ ફર્નિચર માટે લાકડું આપે છે. છઠ્ઠું, ઝાડ પશુ પંખીઓને રહેઠાણ પૂરું પાડે છે. સાતમું, ઝાડ આપણા પર્યાવરણની શોભા વધારે છે, તેથી આપણે ઝાડ વાવીએ છીએ. બીજો પ્રશ્ન, શું આપણે વૃક્ષો અને પ્રાણીઓ વગર રહી શકીએ છીએ? તમારા વર્ગખંડમાં આ ચર્ચા કરો. ના, વૃક્ષો અને પ્રાણીઓ વગર આપણું જીવન અશક્ય છે. વૃક્ષો સ્વાવલંબી છે. પ્રાણીઓ પોતાનો ખોરાક વનસ્પતિ પાસેથી મેળવે છે. આપણે પણ ખોરાક અને અન્ય જરૂરિયાતો માટે વૃક્ષો અને પ્રાણીઓ પર આધાર રાખવો પડે છે. આથી આપણે વૃક્ષો અને પ્રાણીઓ વગર રહી શકીએ નહીં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, લોકો શિકાર શા માટે કરતા હશે? લોકો પોતાના ખોરાક કે અન્ય જરૂરિયાતો માટે પ્રાણીઓનું માંસ, ચામડું, દાંત અને હાડકાઓ જેવી વસ્તુઓ માટે તેમજ કેટલાક લોકો પોતાના શોખ ખાતર જંગલી પ્રાણીઓનો શિકાર કરે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, કેટલીક જગ્યાએ કેટલાક પ્રાણીઓનો શિકાર કરવાની મનાઈ હોય છે, ત્યાં શિકાર કરવા બદલ લોકોને સજા થઈ શકે છે. આ સજા શા માટે કરાતી હશે? જવાબ, પ્રાણીઓના શિકારથી અમુક પ્રાણીઓનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે. તેમનો શિકાર થતો અટકાવવા સરકારના વન વિભાગ દ્વારા તે વિસ્તારને અભયારણ્ય જાહેર કરવામાં આવે છે. આ વિસ્તારમાં જો કોઈ પ્રાણીઓનો શિકાર કરે તો તેમને સજા કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, અમૃતા અને ગામના લોકોએ કુરબાની કેમ આપી? જવાબ, અમૃતા અને તેમના ગામના લોકોએ વૃક્ષોને કાપતા લોકોને જોયા ત્યારે અમૃતા અને તેની પુત્રીઓ સહિત ગામ લોકો વૃક્ષોને બાથ ભરીને ઉભા રહ્યા ત્યારે અજાણ્યા લોકોએ વૃક્ષોની સાથે લોકો પર પણ કુહાડી ચલાવી મારી નાખ્યા. આમ વૃક્ષોને બચાવવા કુરબાની આપી. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, વૃક્ષોને બચાવવા લોકોએ જીવની પરવા ન કરી, આ વાત રાજાએ સાંભળી ત્યારે તેણે શું કર્યું? જવાબ, રાજાએ ગામની મુલાકાત લીધી. આ વાતની તેમના મન પર ખૂબ જ ઊંડી અસર થઈ. તેઓએ હુકમ કર્યો કે આ વિસ્તારમાં કોઈ વૃક્ષ કાપવામાં નહીં આવે કે પ્રાણીને મારવામાં નહીં આવે. સાતમો પ્રશ્ન, અમૃતા જ્યાં રહેતી હતી તે પ્રદેશની વિશેષતા શું છે? આ પ્રદેશ રણ પ્રદેશની વચ્ચે આવેલો હોવા છતાં હરિયાળો છે. ત્યાં પ્રાણીઓ કોઈ પણ જાતના ભય વગર હરીફરી શકે છે. લોકો વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરે છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન, વૃક્ષો આપણા મિત્રો સાથી કહેવાય છે. વૃક્ષો આપણને ખોરાક પૂરો પાડે છે. વૃક્ષો આપણને ફર્નિચર માટે લાકડું આપે છે. વૃક્ષો હવાને શુદ્ધ રાખે છે. વૃક્ષો વરસાદ લાવે છે અને જમીનનું ધોવાણ અટકાવે છે. આપણી જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડે છે. આથી વૃક્ષો આપણા મિત્રો કહેવાય છે. ત્યાર પછી નવમો પ્રશ્ન, વનસ્પતિના ઉપયોગો જણાવો. વનસ્પતિ આપણને અનાજ, કઠોળ, શાકભાજી અને ફળો આપે છે. તેલેબિયા, મરી મસાલા, ગોળ, ખાંડ આપે છે. ઇમારતી લાકડું આપે છે. બળતણનું લાકડું આપે છે. ઔષધિ આપે છે. કપડાં માટે રૂ અને શણ જેવા રેસાઓ આપે છે. પ્રાણીઓને આશ્રય આપે છે. હવાને શુદ્ધ રાખે છે. વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ટૂંકનોંધ લખો. તો પહેલી ટૂંકનોંધ લખવાની છે આપણે વૃક્ષપ્રેમી અમૃતા. રાજસ્થાનના જોધપુરની નજીક ખેજડી નામનું ગામ છે. ત્યાં ખેજડીના ઘણા વૃક્ષો થાય છે. આ ગામમાં અમૃતા રહેતી હતી. તે સવારે વહેલા ઉઠીને
વૃક્ષોની પાસે જાય, તેને ભેટે વહાલ કરે। એક દિવસ રાજાના માણસો કુહાડી સાથે વૃક્ષો કાપવા આવ્યા। આ જોઈને અમૃતા તેની છોકરીઓ અને ગામના લોકોએ વૃક્ષ કપાતા અટકાવવા વૃક્ષોને બાત ભરી। રાજાના માણસોએ વૃક્ષોની સાથે લોકોને પણ મારી નાખ્યા। આમ અમૃતા અને તેમના ગામના લોકોએ વૃક્ષોને બચાવવા બલિદાન આપ્યું। ત્યાર પછી બીજું ટૂંકનું લખવાની છે, મને ગમતું વૃક્ષ ખેજડી વૃક્ષ। રાજસ્થાનના જોધપુર નજીક આવેલા ખેજડી ગામમાં ખેજડીના ઘણા વૃક્ષો જોવા મળે છે। આ વૃક્ષ ઓછા પાણીથી પણ ટકી શકે છે, તેથી છાલમાંથી દવા બને છે। લોકો તેના ફળ રાંધીને જમે છે। તેના લાકડામાં જીવજંતુ પડતા નથી। પ્રાણીઓ ખેજડીના પર્ણો ખાય છે, બાળકો તેના છાંયડામાં રમે છે। આજથી 300 વર્ષ પહેલા ખેજડી વૃક્ષોને કપાતા બચાવવા ત્યાંની અમૃતા દેવી અને તેના ગામના લોકોએ બલિદાન આપેલું। ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, તેમાં આપેલો પ્રશ્ન, નીચે આપેલા ભારતના નકશામાં રાજસ્થાન રાજ્ય શોધો અને તેને અલગ રંગથી દર્શાવો। વિદ્યાર્થી મિત્રો, અહીં છે આપણને ભારતનો નકશો આપેલો છે, તેમાં આપણે રાજસ્થાન રાજ્ય શોધવાનું છે તમારે અને તેમાં અલગ રંગ દર્શાવવાનો છે। જે તમારા શિક્ષકની મદદથી તમારી સ્કૂલમાં ભારતનો નકશો હોય તેમાં તમારે જોવાનું અને રાજસ્થાન રાજ્ય શોધવાનું છે, અને ત્યાર પછી આ ભારતનો નકશો આપેલો છે તેમાં રાજસ્થાન રાજ્ય શોધી અને તેમાં અલગથી રંગ પૂરી દેવાનો છે। ત્યાર પછી બીજી પ્રવૃત્તિ, તમારા ગામમાં અને સીમમાં ક્યાં ક્યાં પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે તેની યાદી બનાવો। વર્ગમાં ચર્ચા કરો। પ્રાણીઓ તો તેમાં અમારા ગામમાં ગાય, ભેંસ, બળદ, બકરી, ઊંટ, ઘોડો, ગધેડો, કૂતરા, બિલાડી, ઉંદર, સસલું, નોળિયો, સાપ, ઘેટા બકરા, વાંદરા, શિયાળ, ખિસકોલી વગેરે ગામમાં અને સીમમાં પ્રાણીઓ જોવા મળે છે। ત્યાર પછી પક્ષીઓ તો તેમાં આવશે મોર, પોપટ, કબૂતર, ચકલી, કાગડો, કાબર, બતક, ઓલો, કોયલ, કુંવર, ટીટોડી વગેરે। ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, તમારા ગામની સીમમાં જોવા મળતા વૃક્ષોની યાદી બનાવો। આંબા, લીમડા, બોરડી, બાવળ, પીપળ, વડ, તાડ, આંબલી, આસોપાલવ, કરંજ વગેરે વૃક્ષો જોવા મળે છે। ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના ચિત્રનું અવલોકન કરો અને તેના વિશે 5 વાક્યો લખો। તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આ ચિત્ર આપેલું છે તેનું અવલોકન કરે અને આપણે 5 વાક્ય લખવાના છે। જેમ કે અહીં વૃક્ષ પર પોપટ બેઠો છે, એક સ્ત્રી છે તે પાણી ભરીને જાય છે, તે રીતે આપણે 5 વાક્યો લખવાના છે। તો મેં નીચે લખ્યા છે તે જોઈએ। એક સ્ત્રી પાણી ભરીને જાય છે, એક બાળક ઝાડની પાછળ છુપાયો છે, ખિસકોલે ઝાડ પર ચઢવાનો વિચાર કરે છે, ઝાડ પર પોપટ બેઠો છે, એક ભાઈ ગાયને પાણી પાવા જાય છે। ત્યાર પછી છે હોર્સ પ્રકારના પ્રશ્નો। નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો। પહેલો પ્રશ્ન, વૃક્ષો છે તો જ આપણે છીએ, આ વાક્ય કોણ બોલે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ક, ખેજડી ગામના લોકો। બીજું, વૃક્ષોને વહાલ કરીને તેમની સાથે વાતો કોણ કરતું હતું? જવાબમાં આવશે ઓપ્શન ડ, અમૃતા। ત્રીજું, અમૃતા દેવીનું આંદોલન શાના અંગેનું હતું? જવાબમાં આવશે ઓપ્શન અ, જંગલોનું સંરક્ષણ। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ ચોથો વિષય છે પર્યાવરણ, તેમાં પાઠ ચોથો અમૃતાની વાર્તા, આ પાઠના ગલા સ્વાથી પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ। આગળના પાઠના ગલા સ્વાથી પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો। વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 5 ની અંદર, ત્યાં સુધી આવજો।